हलो नीट एंड जेडबली एम यूनिट तेर अथवा टेक्स्टबुक चेप्टर चार विद्युत प्रवाह की चुंबकीय असर एम तीजी मेथड है गेलियोनोमीटर और टोर्क। हाँ मेथड नो स्वाधीन आपेल 4.24 क्रम नो दाखलो एनु सोल्यूशन करशु। हवे में रकम आपेली है कि 3000 गोस जेटलू नियमित चुंबकीय क्षेत्र धन जेड अक्ष की दिशा में उत्पन्न थाय छे। ए रकम नी पहला आवी 6 आकृतिओ रकम नी अंदर दोरेली छे, एमांथी मैं बे ज दोरेली छे, एमां ए अने डी के जी बे नी गणतरी हूँ करी देवानो छु। आमां बाकी नी चार आकृति नी गणतरी आ एनी गणतरी करो एनी जेम ज थशे, ई तमारे जाते करवानी रहेशे। एटले 6 आकृतिमांथी मैं बे दोरेली छे अने एमां कीधुं शुं तो के 3000 गोस जेटलुं नियमित चुंबकीय क्षेत्र धन जेड अक्षनी दिशामां छे। हलो देखाय छे अहीं बे आकृति में, अत्यारे छे 6 आकृति नी अंदर चुंबकीय क्षेत्र जेड अक्षनी दिशामां छे तो बी बराबर आप्युं छे तमने 3000 गोस। टेस्ला में फेरवू तो गुणा 10^-4 एट 0.3 टेस्ला चुंबकीय क्षेत्र आप्युं छे। पछी 10 सेंटीमीटर अने 5 सेंटीमीटर बाजूवाड़ो एक लंबचोरस गूंचड़ा में, आ लंबचोरस गूंचड़ू है, अहीं लंबचोरस गूंचड़ू है, लंबाई ने पोड़ाई आपी है 10 सेंटीमीटर अने 5 सेंटीमीटर। हूँ क्षेत्रफल ज लखू छूँ, लंबाई गुणा पोड़ाई एटले एक 10 सेंटीमीटर है, मीटर में फिर 0.1 लंबाई गुणा पोड़ाई, पोड़ाई के 0.05 अने सेम आवी जाय मीटर स्क्वेर। पछी कीधुं छे लंबचोरस गूंचड़ा में 12 एम्पियर विद्युत प्रवाह पसार थाय, गूंचड़ा में पसार थतो विद्युत प्रवाह है 12 एम्पियर। तो आकृति में दर्शावेल जुदा जुदा किस्सा में 6 किस्सा आप्या छे, एमांथी ए अने डी मैं बे किस्साओ अहीं सामे दोर्या छे। एमां तमारे मेळवानुं छे गूंचड़ा पर लागतुं टोर्क, गूंचड़ा पर लागतुं परिणामी बळ, अने त्रीजुं के 6 किस्सामांथी क्यो किस्सो स्थायी संतुलनमां छे, बराबर छे, ई वस्तु तमारे एमां दर्शावानी। 6 किस्सामां गणतरी करो तो एमांथी 6 किस्सामांथी क्यो किस्सो स्थायी संतुलनमां छे। स्थायी संतुलन में एनो मतलब एम कि एना उपर लागतुं टोर्क केटलुं होवुं जोईए, शून्य होवुं जोईए। अटले 6 किस्सामां तमे टोर्क तो मेळवशो ज, तो 6 किस्सामांथी जे किस्सामां टोर्क शून्य मळतुं होय ने ए स्थायी संतुलनमां होय, बराबर, बाकी बधाय अस्थायी संतुलन, सॉरी बाकी बधाय अस्थायी हशे। तो मारे 6 किस्सामांथी हूँ एक आ ए किस्सो अने एक डी किस्सो, आ बे किस्सानी अंदर आ त्रण वस्तु तमने मेळवानी कीधी, गूंचड़ा उपर लागतुं टोर्क मेळवो, गूंचड़ा उपर लागतुं परिणामी बळ मेळवो, अने 6 किस्सामांथी क्यो किस्सो स्थायी संतुलनमां छे ते जणावो। आ त्रण वस्तुनी गणतरी करवानी छे तो पहला टोर्क मेळवी लो, पहला ए माटे गणतरी करूँ छूँ। विद्युत प्रवाहधारित गूंचड़ू छे, विद्युत प्रवाह एमां दर्शावेलो छे, अहीं दर्शावता हूँ भूली गयो छूँ, आ दिशामां विद्युत प्रवाह छे अने डीनी अंदर आ दिशामां विद्युत प्रवाहनुं वहन थाय छे, बराबर, विद्युत प्रवाहधारित गूंचड़ू। अने आवे छे क्यां, चुंबकीय क्षेत्रमां आवे छे तो एना उपर टोर्क लागे तो टोर्क मेळवानुं छे। तो गूंचड़ा पर लागतुं टोर्क, हवे जो टोर्क मेळवा माटे मारी घरे आटला सूत्र छे एटले बधा एक ने एक ज छे, एम क्रॉस बी लखू अथवा एम न लखू होय तो एन आई ए अने क्रॉस बी लखू, अथवा मूल्यमां जोतुं होय तो एन आई ए बी अने साइन थीटा लखू। हूँ आ गणतरी छे ने गणतरी એ સદિશમાં કરીશ આ સૂત્રની મદદથી, ફરજિયાત નથી, કારણ કે આ સૂત્રની મદદથી ગણતરી કરીશ ને એટલે મૂલ્ય તો મને છેલ્લે મળશે, અને ભેગું હોય ને આમાં બધું અક્ષની દિશામાં છે, કાં ઝેડ અક્ષની દિશામાં આવશે, કાં એક્સ અક્ષની દિશામાં, એટલે ભેગો એકમ સદિશ આવે, એટલે એનો મતલબ એમ કે એની દિશા હું મૂલ્યને દિશા બે મળે સદિશમાં ગણતરી કરું તો। પણ જો આ સૂત્ર મૂકીને હું ગણતરી કરું તોય દાખલો હાલશે ખરા, પણ તો માત્ર મળશે હું તમને મૂલ્ય મળશે, તો પછી એની દિશા જોતી હોય ને તો તમારે પછી એક ક્રોસ બીની દિશા જમણા હાથનો સ્ક્રૂ ફેરવી અને એક ક્રોસ બીની દિશામાં ટૂંકમાં ટોર્ક હોય દિશા તમારે મેળવીને પછી કાઉન્સમાં લખવી જો, એટલે આની મદદથી ગણી શકું નાનું પાડતો, પણ આમાં માત્ર મૂલ્ય મળશે તો દિશા તમારે શું કરવી જોઈએ પાછી જમણા હાથના સ્ક્રૂની મદદથી
એ મેળવી અને તમારે પછી મૂકવી જોઈએ કૌંસમાં. એના કરતાં સદીશ સૂત્ર મૂકી દઉં તો સદીશમાં જવાબ આવી જાય, એટલે મૂલ્ય આવશે ને બાજુમાં એકમ સદીશ આવશે, એ એકમ સદીશ ઉપરથી આપણને ખબર પડશે કે કઈ દિશામાં ટોર કહીશે. રેડી, એટલે સદીશમાં ગણું છું, ફરજિયાત નવ. વળી તમને એમ થાય કે આગળના બધા દાખલા તમે આ સૂત્રની મદદને જ ગણી ગયા છો, આ એક દાખલો વળી આની મદદથી, તો યાદ રાખવાનું નવ. પછી આ સૂત્ર મૂકાઈ જાય ને ગણતરી થઈ જાય તો હાલે, તો પછી છેલ્લે દિશા આપણે વિચારીને શું કરવાની કૌંસમાં લખી નાખવાની. એટલે હું આ સૂત્રની મદદથી અત્યારે ગણતરી કરું, બરાબર છે? ટો બરાબર શું આવશે? એન આઈ એ અને ક્રોસ બી. પણ રકમની અંદર આટાની સંખ્યા તો એક જ છે આપણી પાસે, કારણ કે લંબચોરસ આકારનું ગૂંચળું છે, એમાં આટાનો કાંઈ ઉલ્લેખ કરેલો નથી, તો આમાં એન કાંઈ લખવાની જરૂર નથી. હવે આમાં બધી કિંમત મૂકી દઉં તો ટો, પછી આઈ એટલે કેટલું આપ્યું છે? 12. પછી એ એટલે સદીશમાં એ લખવાનું, ઓમ એ આપ્યું છે મૂલ્યમાં છે તમારી આગળ, મૂલ્યમાં તમારી આગળ એ છે 0.005 મીટર સ્ક્વેર. આ મૂલ્યમાં એ તમને આપ્યું છે, આ બેનો ગુણાકાર કરશો એટલે આટલું થાય. તો મારે શેમાં મૂકવાનું છે? અહીંયા સદીશમાં. તો સદીશમાં તમારે જોતું હોય તો સદીશમાં બે રીતના હું લખી શકું કે એનો એક્સ ઘટક, આઈ કેપ, વાય ઘટક અને જે કેપ, બરાબર કા રીતના. અને કા બીજું કે સદીશ એ લખો હોય તો એ મૂલ્ય મૂકો ને ગુણ્યા એની દિશામાંનો હું મૂકી દો એકમ સદીશ. તો હું આ રીતની મદદથી ફેરવું છું, કારણ કે એકમ સદીશ મને મળી જાય. આ ગૂંચળાને દર્શાવતો સદીશ એટલે કે કેપિટલ એ કઈ બાજુ હોય? આને લંબરૂપે, અને લંબરૂપે એટલે કા બહાર નીકળશે, બહાર નીકળતી દિશામાં આવશે, અને કા અંદર જતી દિશામાં આવશે. તો એક્ઝેક્ટ દિશા કઈ બાજુ આવે? તો એક્ઝેક્ટ દિશા તમારે જોતી હોય એની દિશા, તો જમણા હાથના સ્ક્રૂના નિયમની મદદ કે જે ગૂંચળું છે લંબચોરસ આકારનું, એને લંબરૂપે જમણા હાથનો સ્ક્રૂ મૂકો, પછી જે બાજુ પ્રવાહ જઈશ ને એ બાજુ એને ફેરવું, તો પ્રવાહ આમ પસાર થઈશ, તો પ્રવાહ ટૂંકમાં સ્ક્રૂ વિષમ ઘડી દિશામાં ફરશે. લાગે છે એવું એમાં આકૃતિમાં? તો વિષમ ઘડી દિશામાં ફરે તો સ્ક્રૂ ખુલ્લો થાય, એટલે બહારની તરફ આવશે કે નહીં? ફિટ થાય તો અંદર જાહે અને ખુલ્લો થાય તો બહાર આવશે. તો એની દિશા આવે કઈ બાજુ? આ લંબચોરસ આકારનું જે ગૂંચળું છે એને દર્શાવતો સદીશ એ આ ગૂંચળાને લંબરૂપે એટલે કાં અંદર જાહે ને કાં બહાર જાહે. તો જમણા હાથના સ્ક્રૂના નિયમની મદદ દિશા મેળવો તો બહાર નીકળતી દિશામાં, બહાર નીકળતી દિશા એટલે કઈ દિશા આવી? એક્સ અક્ષ. આમાં જોઈએ ને એક્સ અક્ષ, આ તો ત્રાસી દોયરી છે. તો એક્સ અક્ષની દિશામાં છે, તો મારે આ સદીશમાં લખવું હોય તો આ સદીશ એ આ મૂલ્ય એટલે કેટલું મૂકશો? 0.005. અને કઈ દિશામાં છે એ? એક્સ અક્ષની દિશામાં. તો એ દિશામાંનો એકમ સદીશ કયો આવશે? આઈ કે પણ સદીશમાં ફરી રેડી, એટલે મારે સદીશમાં મૂકવાનો તો મૂકી દો 0.005 અને આઈ કેપ. પછી ક્રોસ, હાલો બી એ સદીશમાં મૂકવાનું, મારી અગર આપ્યું છે મૂલ્યમાં, બરાબર ચુંબકીય ક્ષેત્ર મને આપી દીધું છે 0.3 ટેસ્લા, પણ મારે મૂલ્યમાં આપ્યું સદીશમાં જોઈશે. કઈ દિશામાં છે? ઝેડ અક્ષની દિશામાં. તો મૂલ્ય ગુણ્યા એકમ સદીશ તો કેટલું આવશે? 0.3 અને કે કેપ, હાલો આવશે 12, 0.005, 0.3 અને છેલ્લે વધશે આઈ ક્રોસ કે, બરાબર આઈ ક્રોસ કે. હવે આનો ગુણાકાર કરશો તો એ ગુણાકાર આવશે 180, બરાબર આટલી વસ્તુનો ગુણાકાર 180. હવે આઈ ક્રોસ છે, જો યાદ કરાવું, સદીશ ગુણાકારના ગુણધર્મો 11મા ધોરણમાં કર્યું તો આવું હતું, એકને એક એકમ સદીશ હોય એનો ક્રોસ ગુણાકાર, એકને એક એકમ સદીશનો ક્રોસ ગુણાકાર કરો તો એ 0 હોય, અને જુદો જુદો એકમ સદીશ હોય આઈ ક્રોસ જે હોય તો એ કેટલું થાય? કે. પછી જે ક્રોસ કે હોય તો કેટલું થાય? તો કે આઈ. અને કે ક્રોસ આઈ હોય તો કેટલું થાય? જે. આમાં ક્રમ બદલાવો, આઈ ક્રોસ જેના બદલે જે ક્રોસ આઈ લખો તો આમાં આગળ માઇનસ નિશાની આવે,
બરાબર છે. આ ગુણધર્મ હતા આપણે આગળ સદીશ ગુણાકારના. તો અહીં જોવા આઈ ક્રોસ કે, પણ આઈ પહેલાં અને કે પાછળ એટલે કેટલું આવશે અહીંયા માઇનસ જે કે, એટલે આ ટોર્ક આવ્યું આપણી આગળ માઇનસ 180 અને જે કેપ ન્યૂટન ઇન્ટુ મીટર. અને કઈ દિશામાં લાગશે? માઇનસ જે કેપ, એટલે એનો મતલબ એમ કે ઋણ વાય અક્ષની દિશામાં, બરાબર, ઋણ વાય અક્ષની દિશામાં ટૂંકમાં લાગશે. હવે શું મેળવવાનું છે? હાલો બી ગણતરી કરવાની છે, ગુચડા ઉપર લાગતું પરિણામી બળ મેળવો. તો એ પરિણામી બળ કેટલું થાય? બરાબર છે, ગુચડા પર ચુંબકીય ક્ષેત્ર વડે લાગતું પરિણામી બળ, એ તો આપણે થિયરી કરી જ છે, મેળવવાની જરૂર નથી. એ કેટલું હશે? શૂન્ય હોય. અને ત્રીજું પૂછ્યું છે એમાં કે સ્થાયી સંતુલનમાં છે, તો કે નથી, કારણ કે ટોર્કનું મૂલ્ય 180 ન્યૂટન ઇન્ટુ મીટર મળે છે અને ઋણ વાય એક્સની દિશામાં મળે છે, એટલે ટોર્ક મળે છે. એટલે એનો મતલબ એમ કે આ જે સ્થિતિ છે એ સ્થાયી સંતુલનમાં નથી. હલો રેડી, એટલે એ ગણતરી પૂરી કરી આ આકૃતિ માટે. હવે થોડીક ટૂંકમાં ભંગાર આકૃતિ, બરાબર, જાજુ વિચારો છે દિશાની બધી, કારણ કે થોડુંક ત્રાસુ સમતલ છે. આમાં તો અક્ષની દિશામાં વહીએ તો કંઈ પ્રશ્ન નહોતો થતો. તો હવે એની અંદર ટૂંકમાં ત્રણે ત્રણ વસ્તુ મેળવવાની, જો મેળવીએ બરાબર ડી ગણતરી. શું કરવાનું છે આમાં? તો કે ગુચડા પર લાગતું ટોર્ક આ મેળવવાનું છે. આ તમારે કે સૂત્ર પાછા લખી દઉં, એમ ક્રોસ બી ટો બરાબર એન આઈ એ ક્રોસ બી, ટો બરાબર એન આઈ એ બી અને સાઇન થીટા. રેડી, તો જો હજી કયું સૂત્રની મદદથી ગણું? હવે હું આને મદદથી ગણીશ. એટલે એવું કેમ? કારણ કે જો આ એને સદીશમાં ઈ એટલે ટૂંકમાં અહીંયા દર્શાવો ને તમે, તો આને લંબ રૂપે હોય, આ એ આમ આવશે. તો આ જે લંબ રૂપે તમે સમતલ આમ ત્રાહું છે, આમ ત્રાસું, અને એ તમે મેળવો ને તો અહીંથી આમ થોડોક આમ આવશે. એટલે એકય અક્ષની દિશામાં એ નહીં આવે. એટલે એકય અક્ષની દિશામાં નહીં આવે એટલે એનો મતલબ હું થયો કે મારા સદીશમાં લખો તો મૂલ્યને ગુણ્યા એની દિશામાંનો એકમ સદીશ, આ દિશામાંનો એકમ સદીશ કોઈ દિવસ તમારી પાસે મળશે નહીં. અને એકમ સદીશ નહીં મળે તો પછી આ સદીશમાં ફેરવવું એ ખોટું. તો હવે મૂલ્યની રીતે જ આવું છું, છેલ્લે દિશા મેળવીને પછી લખી નાખીશ કાઉન્સનું. તો બાકીની ચાર ગણતરી વધી એ આ રીતે થઈ જાય. મેં એ ગણતરી નહોતી કરી સદીશમાં, કરી હતી ને, તો બાકીની ચાર ગણતરી જે વધીશ ને હજી એ ટૂંકમાં એ ગણતરીની જેમ ટૂંકમાં થઈ જાય સદીશમાં. આ એક ગણતરી ટૂંકમાં જુદી પાડવી જો હા. તો ટો બરાબર સૂત્ર હું મૂકી દઉં, એન આઈ એ બી અને સાઇન થીટા. આ રાટાની સંખ્યા તો આમાં એક જ છે. પછી આઈ એટલે કેટલો છે પ્રવાહ? 12 એમ્પિયર. ક્ષેત્રફળ 0.005. ચુંબકીય ક્ષેત્ર તો કે 0.3. અને એ અને બી વચ્ચેનો ખૂણો, એ અને બી વચ્ચેનો ખૂણો, આ એ અને આ બી, કેટલાનો ખૂણો થાય? ખૂણો થાય 90 અંશનો. આ તમે આકૃતિ જોવો હોય તમે વિચારતા નથી, ખાલી આકૃતિ જોઈને આમ ટૂંકમાં આ આમ દેખાય છે ને આમ દેખાય, એટલે એનો મતલબ એમ કે થોડોક આમ ખૂણો બને છે ને, ખૂણો 30 નો એટલે 30 મૂકે, કેટલાય 60 મૂકે,
વિચારો સમતલ આમ છે, આમ થોડુંક ત્રાસ, થોડુંક ત્રાસ. ઝેડ અક્ષ કઈ બાજુ આવી? પહેલાં મને અક્ષ બતાવો. આમ ઉપર જાઓ એટલે ઝેડ અક્ષ, પછી આમ જાઓ તો વાય અક્ષ, અને મારા તરફ આવું તો એક્સ અક્ષ. એમાં ગૂંચળું આમ ત્રાસું, દેખું ને આમ. તો હવે એમાં એ આમ દર્શાવવું અથવા તો આમ દર્શાવવું, આવે આ બાજુ તો એ આમ આવે અથવા તો આમ આવે. અને ચુંબકીય ક્ષેત્ર ઝેડ અક્ષ છે એમ ઉપર, બી ઉપર છે, અને ગૂંચળાને દર્શાવતો સદિશ એને લંબ રૂપે, તો ખૂણો કેટલાનો થાય? 90 અંશનો થાય. કે ધરાથી 30 જ મૂકશું તો 90 મૂકી દઉં ને, હવે ખ્યાલ આવશે દિશા મેળવી એ અને બી વચ્ચેનું. એટલે આમાં આકૃતિમાં જોવો ને તો ખબર નહીં પડે, પણ તમે આ પરિસ્થિતિ વિચારી તો હોક નહીં, જ્યાં બેઠા હોય ને વિચારશો બરાબર છે, અને સમતલને ટૂંકમાં લંબરૂપે ટૂંકમાં એ દર્શાવો, અને ચુંબકીય ક્ષેત્ર ઉપર તરફ છે જ ને, ખૂણો તમે જોવો તો 90 અંશનો ખૂણો આવશે એમ. એટલે અહીંયા કેટલું મૂકી દઉં? 90. હવાનું સાદુરૂપ, સાઈન 90ની કિંમત તો 1 થઈ જશે. આ આગળ જેવી જ ગણતરી આવી ને, આગળ આ જ હતું, 12 હતું, 0.005 અને 0.3, તો આ જવાબ કેટલો આવશે? 180 ન્યૂટન ઇન્ટુ મીટર. હવે દિશા કઈ બાજુ આવશે? તો એ અને બી થી બનતા સમતલને લંબ હોય, એ અને બી થી બનતા સમતલને લંબ હોય, તો એ અને બી થી બનતું સમતલ મારે ગોતવું જો હોય અને લંબ દિશા મારે મેળવી. તો કઈ બાજુ આવશે? આ બાજુની દિશામાં આવશે, આ ઝેડ છે, વાય એ અક્ષાને લંબરૂપે દોર્યું નથી. ટોર્કની દિશા આ બાજુ આવશે, વિચારશો તો ટોર્કનું સૂત્ર છે ટો બરાબર એન આઈ એ ક્રોસ બી. એ ક્રોસ બીની દિશામાં ટોર્ક હોય, હાલો બી તો ઉપર તરફ છે, આમાં આકૃતિમાં તો ખબર નહીં પડે, અને એની દિશા આ રહી. આ એ આમ, તો એ અને બીથી બનતું સમતલ તમે લેહો ને, એ સમતલ એ દોરી નાખવાનું બરાબર. સમતલ આ બનશે, લંબરૂપે દર્શન તો આમ અંદર જતી દિશામાં આવશે. ન ખ્યાલ આવે તો જુઓ, બી કઈ બાજુ છે? આમ ઉપર છે, ઉપર બી. પછી એ કઈ બાજુ છે? સમતલ આમ છે, અને લંબરૂપે એ એટલે આમ કે નહીં? આ એ આ બી સમતલામ બીને લંબરૂપે ટોર્ક એટલે જાહે આમ કે નહીં સમજાય? એટલે આ ત્રિપરિમાણમાં આમ આવશે, પણ મેં અહીંયા ત્રાસી રેખા દોરી ટોર્કની, સમજાય દિશા આવે? તો આ ખૂણો લેવો ને તમે, આ ખૂણો લગભગ કેટલાનો હશે? 60, કારણ કે આ 30નો ખૂણો થાય બરાબર છે. એટલે કા આ ખૂણો લખો ને કા આ ખૂણો લખો, એટલે હું ઋણ વાય અક્ષ એ કેટલાના ખૂણે હશે? 60 અંશના ખૂણે હશે બરાબર, 60 અંશના ખૂણે. એટલે આવું લખીએ ઋણ વાય અક્ષ સાથે, સાઠ અંશના ખૂણે આ ટોર્ક લાગે. હાલો હવે શું મેળવવાનું છે? ગુચડા ઉપર લાગતું પરિણામી બળ. તો એ ગુચડા પર આ તો થિયરીમાં આવી ગયું, કાંઈ આપણે સમજવાની જરૂર નથી. બે થિયરી કઈ રીત છે આવી? ગુચડા પર ચુંબકીય ક્ષેત્ર વડે લાગતું બળ છે એ કેટલું હશે? તો કે 0 હોય. અને ત્રીજી વસ્તુ કે સંતુલનમાં છે કે નહીં એ મારે ગોતવાનું છે. અહીં ટોર્ક મળે છે એટલે એનો મતલબ એમ
कि आ गुचड़ानी आ स्थिति छे स्थायी संतुलन में नथी। हलो बाकी ना चार तमारे जाते करवाना छे अने चारे चार एनी गणतरी करी तेनी जेम थशे। आ एक जुदू पड़शे डी वालू। हलो 4.24 अहीं पूरो।